हेलो फ्रेंड्स, हर्षुस किचन में आप सर्वनु स्वागत है। आज आप बनावा जी रहा छे पनीर पालक पुलाव। तो आप सामग्री जो लीए अँ दोढ़ कप बॉइल राइस लीधो है, जेनी अंदर मैं थोड़ू मीठू और वटाणा नाखी एने बॉइल कर लीधेला है। बासमती राइस एट लीए अ थोड़ो ठंडो लेवा छूटा पड़ी जाए। हवे आप बाकी सामग्री जो लीए, पनीर तेल, અહીંયા મેં ઘી લીધું છે અને થોડા ખડા મસાલા, તજ, લવિંગ, તમાલપત્ર અને એક લીધો છે મેં એલચો। અહીંયા મેં લીધો છે બિરયાની મસાલો, એવરેસ્ટનો છે, દ્રાક્ષ, કાજુ, હિંગ, ગરમ મસાલો। અહીંયા મેં 250 ગ્રામ પાલકની પ્યુરી લીધી છે અને ટમેટા, ડુંગળી, લસણ અને આદુની પણ પ્યુરી લીધી છે। લીમડો લીધો છે, ગાજર, કોબી, કેપ્સિકમ, લીલા મરચા। અહીંયા મેં 4 નંગ ડુંગળી લીધી છે, જે અડધી આપણે ગાર્નિશિંગમાં યુઝ કરીશું અને અડધી અંદર પુલાવમાં નાખીશું। અને એક મેં બટેટાને લઈ લીધું છે અને ગાર્નિશિંગ માટે ધાણા અને વઘાર માટેનું જીરું। તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ। એક પેનની અંદર પહેલાં આપણે અડધી ડુંગળીને ફ્રાય કરી લેશું, એટલે કે સેલો ફ્રાય જેવી એકદમ ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને શેકીશું। જેમ ડુંગળી આપણે શેકીએ છીએ એ જ રીતે બાકીના બધા જ શાકભાજી પણ આપણે પછી વારાફરતી સેલો ફ્રાય કરી લેશું। એકદમ ગુલાબી થવા દેવાની। તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી ગુલાબી થઈ ગઈ છે। હવે લઈ લઈએ અને બટેટાને પણ આ જ રીતે આપણે કરી લેશું। બટેટા પણ આપણા થઈ ગયા છે। હવે આપણે આ જ રીતે પનીરના જે પીસ છે એને પણ આપણે થોડા સેલો ફ્રાય કરી લઈએ, કાજુને પણ થોડા ગુલાબી કલરના થાય ત્યાં સુધી સેલો ફ્રાય કરી લઈએ। હવે આપણે જોઈ શકીએ છીએ કે બધા જ આપણા રેડી છે। હવે જે આપણી ટમેટાની પ્યુરી છે એને પણ આપણે સાતળી લઈએ, એમાં પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે એને સાતળીએ। જે આપણી મેઇન ગ્રીન પ્યુરી છે પાલકની એને પણ આપણે કરી લીધી છે। બધા જ શાકભાજી પણ આપણા સેલો ફ્રાય રેડી છે, ડુંગળી પણ રેડી છે, બંને ગ્રેવી પણ રેડી છે। તો હવે આપણે વઘાર કરીએ। વઘારમાં મેં અહીંયા ઘી લીધું છે, તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો, પણ પુલાવની અંદર ઘીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે। આપણે હવે 1 ચમચી એની અંદર જીરું નાખીશું। જીરું સતળાઈ જાય એટલે ચપટી હિંગ, બધા જ ખડા મસાલા, જે આપણે તજ, લવિંગ, એલચું, તમાલપત્ર જે લીધું છે એને પણ સાતળીને થોડા લીમડાના પાન નાખીશું, ફરી એને જરા હલાવી લેશું। હવે આપણે જે દ્રાક્ષ લીધી છે એને પણ અંદર એડ કરીશું, જે અંદર ફૂલી જાય। જુઓ, તમે સરસ સતળાઈ ગયું છે। હવે આપણે પહેલાં ટમેટાવાળી પ્યુરી અંદર એડ કરીશું, એને પણ આપણે મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ। તમે જોઈ શકો છો કે સરસ મિક્સ છે। હવે આપણે પાલકની પ્યુરી પણ આ જ રીતે અંદર એડ કરીશું, ફરી આપણે બધા જ મસાલા મિક્સ કરી અને આપણી બધા જ શાક જે સેલો ફ્રાય છે એને પણ અંદર એડ કરી દેશું અને સરસ રીતે એને મિક્સ કરી લેશું। શાકભાજી બધા મિક્સ થઈ જાય પછી આપણે 2 ચમચી એની અંદર થોડું સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી બિરયાની મસાલો જે મેં એવરેસ્ટનો લીધો છે, 1 ચમચી ગરમ મસાલો અને આપણા જે બોઇલ રાઈસ છે એને પણ આપણે અંદર ઉમેરી દેશું અને આપણે બધું જ મિક્સ હલાવી લીધું છે। તમે જોઈ શકો છો કે બિરયાનીનો એકદમ કલર ગ્રીન આવેલો છે। હવે આપણે જે પહેલી ડુંગળી રાખી હતી એને અંદર એડ કરીશું, કાજુના કટકા, પનીરના પીસ,
પનીર અહીંયા વસ્તુ ઓછું તમે લઈ શકો છો. તમે જોઈ શકો છો કે આપણો પુલાવ એકદમ સર્વિંગ માટે રેડી છે. તો આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. આ પુલાવ મેં દહીંના રાયતા સાથે, એટલે કે મેં ડુંગળીનું રાયતું બનાવેલું છે એની સાથે સર્વ કરું છું. એની અંદર મેં ડુંગળી, જીરું અને મીઠું નાખેલું છે અને મેં લસણનો પાપડ લીધો છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું, લાઇક કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.